હેલો મિત્રો, કેમ છો? કલ્પેશ કલસરિયા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે સુરતના વનિતા વિશ્રામ ગ્રાઉન્ડમાં. હા મિત્રો, અહીંયા 2025 નો ફૂડ મેક જે 17, 18, 19 અને 20 જે 4 દિવસનો એક્સપો અહીંયા થયો છે. જે ફૂડ મેક એટલે કે જે ફૂડી લેવલ હોય, જે ફૂડ ને જે કિચન ને રિલેટેડ જે વસ્તુ બધી અહીંયા એક સાથે. અને અત્યારે તમે જોઈ શકો છો એમ કે અલગ અલગ સ્પોન્સર બી છે અને અલગ અલગ બ્રાન્ડ બી છે. તમે જો મોટી મોટી બ્રાન્ડ બી તમે જોઈ શકો છો. અને આપણે અત્યારે અંદર જઈએ છીએ કેવો છે જે ફૂડ મેક નો એક્સપો. લીલાબા એનાલિટિકલ લેબ કરીને આપણી લેબ છે, તેની અંદર હું સિનિયર એનાલિસ્ટ તરીકે કામ કરું છું. હવે આપણી લેબની અંદર ફૂડ પ્લસ વોટર ટેસ્ટિંગ બંને આપણે થાય છે કે કોઈ પણ ફૂડ હોય તો એને ન્યુટ્રિશન વેલ્યુ પ્લસ ક્વોલિટી બંને ચેકિંગ આપણે તે થાય છે અને વોટર ટેસ્ટિંગ બી થાય છે. હવે આપણે એક ડેમો લેશું. આપણી પાસે મરચું છે, રેડ ચીલી પાવડર, કે જેની અંદર આપણે ક્વોલિટી ટેસ્ટિંગ કરશું કે આ પ્યોર ચીલી છે તો એને આપણે આ ડિસ્ટિલ વોટરની અંદર એડ કરશું. આમાં તમે જોશો કે સીધું મરચું જે છે રો મટીરિયલ એકદમ નીચે બેસી જશે અને વોટરને કોઈ પણ જાતની ઇફેક્ટ નહીં આપે, પાણીની અંદર કોઈ પણ કલર નહીં આપે આ ડિસ્ટિલ વોટરને. હવે આપણે લેશું કલર વાળું મરચું કે જેની અંદર ભેળસેળ છે અથવા તો એની ક્વોલિટી આપણે ટેસ્ટ કરવી છે.
આમાં તમને વોટરના બંનેના કલર ઉપરથી ખ્યાલ આવી જશે કે આમાં પ્યોર જે છે મટીરિયલ, તો આ એકદમ મરચાનો જે બેઝ છે એ બધો નીચે બેસી જશે અને પાણીને કોઈ ઇફેક્ટ નહીં હોય, ડિસ્ટિલ વોટરને કોઈ ઇફેક્ટ નહીં હોય. જ્યારે આ પાણી પૂરેપૂરું કલર વાળું થઈ જશે, ડિસ્ટિલ વોટરને એકદમ કલર વાળું કરી દેશે. આના બેઝ ઉપર આપણે ટેસ્ટિંગ થઈ શકે કે ચીલી પાવડરની અંદર કલર એડ કરેલો છે કે નહીં.